ઇન્ડિયન લાર્જેસ્ટ એજ્યુકેશન પ્લેટફોર્મ પર હું કલ્પેશ સોનગરા આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ઓકે મિત્રો, તો આજે તો અનએકેડમી જે એજ્યુકેશન પ્લેટફોર્મ છે તેમાં ડેલી લાઈવ ક્લાસનું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એના સિવાય આગળ જોઈએ તો લાઈવ ટ્વિસ્ટ અને ક્વિઝનું પણ એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર્સ કોર્સ અવેલેબલ છે અને અનલિમિટેડ એસએસ છે. ઓકે, તો એક તમે એજ્યુકેટર સાથે મજા ના આવે તો બીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો, બીજા એજ્યુકેટર સાથે મજા ના આવે ત્રીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો. આ તમારા માટે ખૂબ જ સારામાં સારો બેનિફિટ છે અને કોઈ પણ કોર્સ છે તે ફ્રી ઓફ તમે જોઈ શકો છો એકવાર પ્લસમાં સબસ્ક્રિપ્શન લીધા પછી. ઓકે મિત્રો, આપણે જોઈએ તો આજે છે સ્ટડી ફ્રોમ હોમ, ઘર બેઠા તમે ભણી શકો છો. અને મિત્રો ખાસ તમારે આ જોવાનું છે પર ડેનો કોર્સ જે છે 17 રૂપિયા અવેલેબલ છે. અને બીજી વસ્તુ કે ઈએમઆઈ ઓપ્શન્સ જે છે અવેલેબલ છે. આને છે એટીએમ કાર્ડ જે છે, ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગથી તમે પેમેન્ટ કરી શકો છો. ઓકે, અલગ અલગ જે એજ્યુકેટર છે, ટોપ એજ્યુકેટર છે, એ બધાના ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે મિત્રો, આપણા જે સ્પેશિયલ ક્લાસ છે તે મંગળ, ગુરુ અને શનિવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. આના સિવાય જે પણ ક્લાસ છે કોન્સ્ટેબલમાં રેગ્યુલર સોમ, બુધ અને શુક્રવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. અને બાકી જે રેગ્યુલર ક્લાસ છે તેનો આપણો 4 વાગ્યાનો ટાઈમ છે. ઓકે, તો સૌપ્રથમ અનએકેડમી લર્નિંગ એપ જે છે, ઓકે, અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ કર્યા પછી તેમાં ઓકે સાઇન ઇન કરશો. સાઇન ઇન કર્યા પછી તમારે ગોલ જીપીએસસી સિલેક્ટ કરવાનું રહેશે. જીપીએસસી સિલેક્ટ કર્યા પછી ડાબી સાઈડ જે ખૂણા ઉપર ઓકે તો તમને 3 બટન દેખાતા હશે, તેના ઉપર ક્લિક કરશો, પ્લસ પર ક્લિક કરશો. ઓકે, તો તમને આ રીતે અલગ અલગ શેડ્યુલ દેખાશે. હું તમને રેકમેન્ડ કરું છું તમે એમાં 12 મંથ માટે કોર્સ સિલેક્ટ કરશો. તેની જનરલી ફી કેટલા રૂપિયા છે? 7,000 ફી છે. પણ મિત્રો તમે જો આ રેફરલ કોડનો ઉપયોગ કરશો તો તેની ફી માત્ર 6,300 રૂપિયામાં પડી શકે છે. એટલે કે 7,000 રૂપિયાનો કોર્સ માત્ર 6,300 રૂપિયામાં પરચેસ કરી શકો છો. તેના માટે તમારે જે રેફરલ કોડ ઉપયોગ કરવાનો છે KD સોનગરા. ઓકે, તો અહીં જોઈ શકાય છે KDSONAGARA. ઓકે, રેફરલ કોડનો ઉપયોગ કરી અને તમે જોઈન થઈ શકો છો અને તમારા મિત્રોને પણ આ કોર્સનો ઉપયોગ કરી જોઈન કરાવી શકો છો. ઓકે મિત્રો, થેન્ક યુ. નમસ્કાર મિત્રો, કેડી સોનગરા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાતી સાહિત્યમાં આજે આપણે વાત કરીશું વિનોદીની નીલકંઠ વિશે અને એક બીજા જે સાહિત્યકાર છે તેના વિશે પણ વાત કરીશું જે આવનારી બધી જ એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો આ વિડીયો કમ્પ્લીટલી જોતા રહેશો જે આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી થશે. અને જે પણ અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવેલા છે તેના પણ જવાબ જે છે કોમેન્ટમાં આપશો. ઓકે, પહેલો ક્વેશ્ચન છે ભાઈ વિનોદીની રમણભાઈ નીલકંઠ જે છે તેનો જન્મ ક્યાં થયો હતો? ઓકે, જામનગર, સુરત, મુંબઈ કે અમદાવાદ? ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન આપણે છે વિનોદીની રમણભાઈ નીલકંઠ છે તેનો જન્મ ક્યારે થયો હતો? 1940, 1934, 1938 કે 1907માં? ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો જે છે દિલ દરિયાના મોતી આ કૃતિ કયા સાહિત્યકારની છે? ઝીણાભાઈ રતનજીભાઈ દેસાઈ, ભગવતી કુમાર શર્મા, વિનોદીની રમણભાઈ નીલકંઠ અને દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. ઓકે, આગળ આપણે જોઈએ તો વિનોદીની નીલકંઠ મિત્રો તેનો ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે, તેનું પૂરું નામ થશે વિનોદીની રમણભાઈ નીલકંઠ. તેનો જન્મ જે છે 9 ફેબ્રુઆરી 1907ના રોજ થયો હતો. જન્મ સ્થળ પૂછાય તો અમદાવાદમાં તેનો જન્મ થયો હતો. તે ગુજરાતીમાં નિબંધકાર, નવલકથાકાર, નવલિકાકાર અને બાળ સાહિત્યના લેખક તરીકે તેને ઓળખવામાં આવે છે વિનોદીની નીલકંઠને. ઓકે, આગળ આપણે જોઈએ તો વિનોદીની નીલકંઠ વિશે તેની અલગ અલગ નવલકથાઓ છે. તે જે છે કદલી વન. ઓકે, કદલી વન તેની રચના 1946ના રોજ કરવામાં આવી છે. પછી જોઈએ તો જે છે આરસીની ભીતર. ઓકે, તો આરસીની ભીતર ઓકે તેની રચના 1942ના રોજ કરવામાં આવી છે. પછી જોઈએ તો જે કારપાસી અને બીજી વાતો. પછી જોઈએ તો દિલ દરિયાના મોતી. પછી જોઈએ તો ઉંગલીનો સ્પર્શ. ઓકે, ઉંગલીનો સ્પર્શ આ વગેરે તેની અલગ અલગ નવલિકા ગ્રંથો છે. ઓકે, આગળ આપણે જોઈએ તો તેના નિબંધ સંગ્રહમાં જોઈએ તો રસદ્વાર. ઓકે, તો રસદ્વાર છે તેની રચના 1928ના રોજ કરવામાં આવી હતી. પછી જોઈએ તો પ્રસંગ જે છે પ્રસંગ ચિત્રોનો સંજયજી છે. ઘર ઘરની જ્યોત ભાગ 1, ભાગ 2, ભાગ 3 ઓકે અને ભાગ 4 ઈસવીસન 1955, 1958, 1964 અને 1969ના રોજ તેની રચના કરવામાં આવી છે. આગળ આપણે જોઈએ તો જે છે પ્રવાસ ચિત્રમાં જોઈએ તો નિજાનંદ છે તેની રચના 1976 એટલે 76માં કરવામાં આવી છે. સંશોધન ગ્રંથમાં જોઈએ તો જે છે ગુજરાતી જે છે અટકોનો ઇતિહાસ. ઓકે, ગુજરાતી અટકોનો ઇતિહાસ તેની રચના 1942ના રોજ કરવામાં આવી છે. તેનું બાળ સાહિત્યમાં જોઈએ તો શિશુ રંજના. પછી જોઈએ તો મંદીની મંજરી, બાળકોની દુનિયામાં ડોક્યુ. પછી જોઈએ તો સફર ચંદ અને પડછંદ કઠિયારો. ઓકે, તો અલગ અલગ તેની બાળ સાહિત્ય છે. ઓકે, આગળ આપણે જોઈએ તો પ્રકીર્ણ અથવા તો પુસ્તકો ઘરનો વહીવટ, બાળ સુરક્ષા, મુક્ત જનોની ભૂમિ, સુખની સિદ્ધિ, સમાજની વિદ્યા. ઓકે, તો અલગ અલગ જે પુસ્તકો છે તેના બધા. આગળ આપણે જે સાહિત્ય બીજા સાહિત્યકાર જે છે સ્વામી સચ્ચિદાનંદ છે તેના વિશે પણ બધી માહિતી મેળવીશું જે આવનારી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, આગળ પછી તમને પ્રશ્ન પણ પૂછવામાં આવેલા છે તેના પણ તમારે જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. ઓકે, પેલો જે છે જે સ્વામી સચ્ચિદાનંદ છે તેનો જન્મ 22 એપ્રિલ 1932ના રોજ થયો હતો. જન્મસ્થળ પૂછાય તો મોટી ચાદુર ગામે તેનો જન્મ થયો હતો. ઓકે, પછી જોઈએ તો પૂર્વાશ્રમનું નામ. ઓકે, તો પૂર્વાશ્રમનું જે છે તેનું નામ નાનાલાલ મોતીલાલ ત્રિવેદી હતું.
ઓકે, વારાણસી સંસ્કૃત વિદ્યાલયમાંથી વેદાંતાચાર્યની પદવી મેળવી હતી અને સ્વામી મુક્તાનંદજી પરમહંસ તેમના ગુરુ હતા. ઓકે, આગળ આપણે જોઈએ તો જે છે ચરિત્ર લક્ષી ગ્રંથોમાં જોઈએ તો મારો અનુભવ, વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગો, મારા અનુભવ માટે નર્મદ સુવર્ણચંદ્રક મળેલો છે. ઓકે, તો મારા અનુભવ જે છે તેના માટે નર્મદ સુવર્ણચંદ્રક ઈસવીસન 1984 રોજ મળેલો છે. આગળ આપણે જોઈએ તો આધ્યાત્મ અને સાંસ્કૃતિક વિષયના ગ્રંથો, ભારતીય દર્શનો, સંસાર રામાયણ, પછી જોઈએ તો વેદાંત સમીક્ષા. ઓકે, તો અલગ અલગ જે આધ્યાત્મ અને સાંસ્કૃતિક વિષયકના ગ્રંથો આવેલા છે. આગળ આપણે જોઈએ તો વિનોદિની રમણભાઈ નીલકંઠ છે તેનો જન્મ ક્યાં થયો હતો મિત્રો? આનો ક્વેશ્ચન તો તમારો જવાબ જે છે કોમેન્ટમાં આપવાનો છે. નેક્સ્ટ આપણે જોઈએ તો વિનોદિની નીલકંઠ છે તેનો જન્મ ક્યારે થયો હતો મિત્રો? આ જે ક્વેશ્ચન છે તેનો હું તમને સાચો જવાબ આપી દઉં છું. આનો જન્મ જે છે તે 1907ના રોજ થયો હતો. ઓકે, આગળ આપણે જોઈએ તો દરિયા દિલ. ઓકે, આ કૃતિ કયા સાહિત્યકારની છે? આનો પણ હું તમને જવાબ આપી દઉં છું. ઓકે મિત્રો, જે છે દરિયા દિલ છે. ઓકે, તો આ પણ જોઈએ તો વિનોદિની રમણભાઈ નીલકંઠ છે તેની સાહિત્યની કૃતિ છે. ઓકે, આગળનો ક્વેશ્ચન છે મારો અનુભવ. આ કૃતિ કયા સાહિત્યકારની છે? તમારે તેનો જવાબ આપવાનો છે. કોમેન્ટની અંદર જવાબ આપશો. ઓકે મિત્રો, તો આ અલગ અલગ પ્રશ્નો જે છે આ બધા જ પ્રશ્નો આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આ વિડીયો કમ્પ્લીટલી જોયો આપણા બધાનો ખૂબ આભાર. થેન્ક યુ. થેન્ક્સ ફોર વોચિંગ વિડીયો. અને મિત્રો આ વિડીયોની લિંક જે છે આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. થેન્ક્સ ટુ વોચ ધીસ વિડીયો.